બળાત્કારે આસારામ બાપુ અને નારાયણ સાંઈ દ્વારા સ્થાપિત કરાયેલી ઓજસ્વી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ સ્વામી ઓમજી અને રામ રાજનીતિક સલાહકાર મુકેશ જૈને સુરતમાં એક પત્રકાર પરિષદ યોજી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોનિયા ગાંધીને વિદેશી અંગ્રેજી દેશોના હાથો બનાવી ગયા હોવાનો આક્ષેપ કર્યો હતો. પત્રકાર પરિષદમાં ઓજસ્વી પાર્ટીના રાજ તિલક સલાહકાર મુકેશ જૈને કહ્યું હતું કે અત્યાર સુધી એવું વિચારતા હતા કે આસારામ બાપુ અને નરેન્દ્ર મોદી વચ્ચે મતભેદ થતા આસારામ અને નારાયણ સાંઈને જામીન નથી અપાતા, પરંતુ હાલતમાં જાણવા મળ્યું કે આતંકવાદી અંગ્રેજી મશીનરીઓના આકા ઇંગ્લેન્ડ અને અમેરિકા દ્વારા ભારત સરકાર પર દબાણ કરાય છે. કારણ કે આસારામ બાપુએ પોતે જ કહ્યું હતું, મને ફસાવાના ધર્માંતરણકારી તાકાતો અને સોનિયા ગાંધી છે. તો હમ સત્તા કો હથિયાને મે હમ સક્ષમ હૈ, ઇસીલિયે અભી જબ બાપુજી સે જોધપુર જેલ મે બાત હુઈ થી, ઉસ વક્ત ભી અભી નારાયણ સાંઈ જી સે પરસો કોર્ટ મે 1 ઘંટે તક મેરી બાત હુઈ, ઉસ વક્ત ભી इन दोनों पिता पुत्र ने हमको ये कहा कि बिना ताकत को दिखाए किसी को शक्ति का एहसास नहीं होता. अब तक हम लोग हाथ जोड़ करके प्रार्थना कर रहे थे भारत सरकार से, क्योंकि हम जानते हैं चाहे सुप्रीम कोर्ट के जज हों, चाहे हाईकोर्ट के जज हों, चाहे सेशन जज हों, ये सब के सब सरकार के इशारे पे चलते हैं. ये सब के सब सिर्फ ये कोर्ट एक सिर्फ एक बहाना बना हुआ है. ये कोर्ट हमेशा જો સરકાર ઇશારા કરતી હૈ ઉસી કી અનુસાર જજ ફૈસલા દેતે હૈ. ઓર યે કામ ચૂંકી મેં પહેલે ઇન્દિરા ગાંધી કે ઘર મેં રહેતા થા, તો યે કામ મેં અપને હાથો સે કઈ બાર કર ચુકા હું. પહેલે ભી કઈ હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કે જજેસ ઓર સેશન કોર્ટ કે જજેસ કો બુલા કરકે હમને ફૈસલે બદલવાયે હુએ હૈ. યે મેરા અપના નિજી અનુભવ ભી હૈ. ઉસી કે અનુસાર યે નિર્દોષ આસારામ બાપુજી, નિર્દોષ સાંઈજી, ये सबके सब सिर्फ इसीलिए जेल में बंद हैं क्योंकि इन्होंने ईसाई ताकतों के खिलाफ काम किया, आदिवासी इलाकों में जाकर के लाखों ईसाइयों को हिंदू बनाया, उसकी सजा ये भुगत रहे हैं. पहले चूंकि राहुल गांधी को पपलू कहते थे, इंदिरा सोनिया गांधी के खिलाफ वो बयान देते थे, करोड़ों किताबें छापी उन्होंने राहुल का रावण लीला, अभी आपने लोकसभा चुनाव में भी आपने देखा था सोनिया गांधी की बर्बरता, ये करोड़ों किताबें उन्होंने छपा करके बांटी थी, जिसके परिणाम स्वरूप चूंकि उसमें हमारा लक्ष्य था कांग्रेस को सत्ताविहीन करना और कांग्रेस मुक्त शासन भारत को देना, जिसमें हम सफल हुए. अभी फिर सोनिया गांधी कोशिश कर रही है बिहार और पंजाब में अरविंद केजरीवाल के साथ मिलकर. अरविंद केजरीवाल सोनिया गांधी का पुराना पिट्ठू है और ये इसी सोनिया गांधी ने मदर टेरेसा के पास में 11 साल तक अरविंद केजरीवाल को रखा, जिस अरविंद केजरीवाल ने मदर टेरेसा के माध्यम से 11 लाख हिंदुओं को ईसाई बनाया. ये नाम से सिर्फ हिंदू है, कर्म से मनसा वाचा कर्मना ये ईसाई है और CIA का कन्फर्म एजेंट है. अभी भी जो दिल्ली में सत्ता में आया है उसके पीछे कारण ये है कि अमेरिका जाकर के अमेरिकन CIA ऑर्गेनाइजेशन से $50,000 करोड़ लेकर आया था, जो उसने पानी की तरह बहाया दिल्ली में, जिसकी वजह से आज सत्ता में है. वहां पर निश्चित रूप से हमारी ओजस्वी पार्टी और BJP की अलायंस गवर्नमेंट बनेगी, जिसकी हम पूरी तैयारी कर चुके हैं. और उसी के साथ साथ हमने नरेंद्र मोदी जी से कई बार बात की, अमित शाह से मैंने कई बार बात की, पर्सनली मैंने बात की कि आप तो बापू जी के चरणों में जाते थे, बापू जी के आप लोग भक्त हैं, आनंदीबेन बापू जी के भक्त हैं, उसके बावजूद निर्दोष संत जेल में क्यों पड़े हुए हैं. उन्होंने इनडायरेक्टली ये बात हमको बताया कि चूंकि अमेरिका का दबाव है, अभी बापू जी को तो अमेरिका ही निकाल सकता है और कोई नहीं निकाल सकता, न तो कोई कोर्ट निकाल सकता है, न ही कोई भारत सरकार निकाल सकता है. और यहाँ तक बापूजी से जब मेरी बात हुई थी तो बापूजी ने हमको ये कहा था कि हम तो एक निमित्त हैं, जैसे भगवान श्री कृष्ण महाभारत के निमित्त बने थे, जैसे उस वक्त महाभारत हुआ था उसी तरह से इस वक्त भी आने वाले समय में तृतीय विश्व युद्ध होने वाला है, जिसके मुख्य कारण आसाराम बापू बनेंगे. और आसाराम बापू के संरक्षण में जितने भी मुस्लिम कंट्रीज हैं वो उनकी तरफ से लड़ेंगे और जितने भी ईसाईवादी कंट्रीज हैं वो अमेरिका की तरफ से लड़ेंगे, विश्व युद्ध होगा और ये सारे जो महापापी लोग हैं उसमें खत्म होंगे, जो पुण्यात्मा है, जो हरि भक्त हैं, वही इसमें जीवित रहेंगे. और इस विश्व युद्ध को रोकने का हम प्रयास कर रहे हैं. अभी भी अमेरिकन ताकतों से, यूरोपियन ताकतों से हम ये रिक्वेस्ट कर रहे हैं, इस विश्व युद्ध को रोको. हम दो बार विश्व युद्ध झेल चुके हैं, हम तीसरा विश्व युद्ध हम नहीं चाहते. यदि तुम चाहते, तुम खत्म ही होना चाहते हो, तो परमात्मा की मर्जी. તો ઓજસ્વી પાર્ટીના કાર્યકારી અધ્યક્ષ સ્વામી ઓમજીએ કહ્યું હતું કે અમેરિકાની ખુફિયા એજન્સી CIA દ્વારા પૂર્વ અને પૂર્વોત્તર ભારતને છૂટા પાડી એક અલગ ખ્રિસ્તી દેશ બનાવવાનો તરનાક મનસુબો આસરવામાં આવી રહ્યો છે. અને ઓડિશામાં સ્વામી લક્ષ્મણાનંદી જધન્ય હત્યા, ત્રિપુરાની સ્વામી શાંતિકાલી મહારાજની હત્યા, આસામમાં
કોકરાજમાં એસી હિન્દુ મહિલાઓ તથા બાળકોની હત્યા સાથે સાથે મંદિરોમાં આગ લગાવવાની સહિતની ઘટનાઓ ભારતને અલગ ખ્રિસ્તી દેશ બનાવવા અમેરિકા અને ઇંગ્લેન્ડ ખતરનાક મનસૂબો રચી રહ્યાનો આક્ષેપ કર્યો હતો. કોઈ મુકદમા દર્જ હોતા હૈ કિંતુ ઇસ મામલે મેં ઇન સબ પ્રક્રિયા કો દૂર રખા ગયા હૈ ઓર કિસી ભી તરહ સે કાનૂન કા પાલન નહીં કિયા ગયા ના પુલિસ ને પાલન કિયા ઓર ના સરકાર ને પાલન કિયા ઓર ન્યાયપાલિકા તો ખામોશી સે તમાશા દેખ રહી હૈ ઇસ મામલે મેં હમારા અભી તક હમ લોગ સોચ રહે થે બાપુજી સે હમારી 2.5 સાલ પહેલે રઘુપી આશ્રમ મેં બાત હુઈ થી મેં થા હિન્દુ મહાસભા કે અધ્યક્ષ ચંદ્ર પ્રકાશ કૌશિક જી થે રાષ્ટ્રીય અધ્યક્ષ ઓર શિવસેના કે ઉત્તર ભારત પ્રમુખ જયભાઈ ગોયલ જી થે ડેઢ ઘંટે હમારી બાતચીત ચલી થી યે ઇન ઘટનાઓ સે પહેલે કી બાત હૈ તો ઉન્હોને કહા બાપુજી એક સચ્ચે રાષ્ટ્રભક્ત હૈ ઉન્હોને કહા કે યે જો અંગ્રેજન સોનિયા બેઠી હૈ મેં નહીં ચાહતા કે યે સત્તા મેં આયે ઓર અપને નરેન્દ્ર ભાઈ મોદી પ્રધાનમંત્રી બને ઇસી કે સાથ ઉન્હોને ડેઢ ઘંટે મેં સે પોણ ઘંટા હમ પે જો ચર્ચા કી ઉસકા વિષય યે થા કે નરેન્દ્ર મોદી જી કે બીચ મેં ઓર હમારે બીચ મેં હલકી ખટપટ હૈ હલકા મતભેદ હૈ ઓર રાષ્ટ્રહિત મેં વો મતભેદ દૂર હોના ચાહિયે ઓર જો મતભેદ કે કારણ ઉન્હોને બતાયે વો બડે કારણ નહીં થે ઉન્હોને કહા કે નારાયણ સાઈ જી કો નરેન્દ્ર દામોદર ભાઈ મોદી ટિકટ દેને કે લિયે આયે થે વિધાનસભા કા કિંતુ મેને મના કર દિયા કે લોગ તો હમકો વૈસે હી ચાહ રહે હૈ વૈસે હી પૂછ રહે હૈ હમે ક્યા જરૂરત હૈ વિધાયક બનને કી ઇસી કે સાથ દૂસરા મતભેદ કા કારણ જો ઉન્હોને બાપુજી ને ખુદ મુજકો બતાયા થા વો કારણ ઉન્હોને બતાયા થા કે ગાંધીનગર સે એક દિન ફોન આયા કે નરેન્દ્ર મોદી જી બાપુજી કે દર્શન કરને કે લિયે નિકલ ચુકે હૈ બિના કિસી અપોઇન્ટમેન્ટ કે ઉન્હોને રાજભવન સે ફોન આયા થા વહાં સે બાપુજી ઉસ સમય ધ્યાન મેં થે ઉનકે જો સહયોગી થે ઉન્હોને કહા જો વહાં પે સંચાલક લોગ થે ઉન્હોને કહા કે બાપુજી અભી દર્શન નહીં દે સકતે હૈ ઉન્હોને કહા કે નરેન્દ્ર મોદી તો નિકલ ચુકે હૈ દર્શન કે લિયે ઉસકે બાવજૂદ ભી પરિણામ યે હુઆ કે મોદી જી કા જો રથ થા વો વાપસ યુટર્ન લેકર મુખ્યમંત્રી નિવાસ ગયા યે દો મામૂલી ખટપટ થી ઇન દો મામૂલી ખટપટ કા જબ હમને આકલન કિયા યે ખટપટ ઇતની બડી ખટપટ નહીં હૈ કે એક સંત કો એક યોગી કો એક જિસકો પૂરા દેશ ચાહ હૈ જિસકે લિયે લોગો ને ઝેર તક પિયા હૈ એસે સંત કો દો સાલ તક કેદ મેં રખા જાય જમાનત ન દી જાય યે ઇતની બડી ખટપટ નહીં થી ઇસકે લિયે તો યદિ બાપુજી કો યદિ હલકા ફુલકા મતભેદ થા એક મુખ્યમંત્રી થા મુખ્યમંત્રી યા એક પ્રધાનમંત્રી ઇતના કર સકતા થા કે એક દિન કે લિયે જેલ મેં ડાલ દેતા ઇસસે બડી સજા કી બોલી થી કિંતુ બાપુજી ઓર નારાયણ સાઈ જી દો સાલ સે જેલ મેં હૈ નારાયણ સાઈ જી કા અપરાધ સિર્ફ ઇતના હૈ કે બાપુજી કી ગિરફ્તારી કે બાદ ઉન્હોને ચંદીગઢ મેં ઘોષણા કી થી 29 સપ્ટેમ્બર 2013 કો કે ઓજસ્વી પાર્ટી ચુનાવ લડેગી ઓર યહી ઉનકા અપરાધ સાબિત હુઆ 3 દિન બાદ 2 અક્ટૂબર મેં અચાનક સુરત મેં એક લડકી પેદા હોતી હૈ ઓર વો કહેતી હૈ કે મેરે સે બાપુ સાઈ જી ને 12 સાલ પહેલે યે કિયા થા એક લડકી પેદા હોતી હૈ કે અહેમદાબાદ મેં બાપુજી ને ઉસી કી બહેન કહેતી હૈ યે એક બડા ષડયંત્ર રચા જા રહા હૈ ઓર વો ષડયંત્ર ક્યા હૈ યે ષડયંત્ર હૈ ઇસ ષડયંત્ર કે પીછે જો તાકતે હૈ વો હૈ આતંકવાદી મિશનરી તાકતે CIA કી તાકતે ઓર ઉનકા એકમાત્ર લક્ષ્ય હૈ 2050 તક પૂર્વી ઓર પૂર્વોત્તર ભારત કો કાટ કે એક અલગ ઈસાઈ દેશ બનાના તો સ્વામી ઓમજી અને મુકેશ જૈને આ લોકો વિરુદ્ધ શ્રીલંકાની જેમ સૈનિક કાર્યવાહીની માંગ કરી છે. સાથે પંજાબ અને હરિયાણાની ચૂંટણીમાં ઓજસ્વી પાર્ટીના ઉમેદવારો ચૂંટણીમાં ઝંપલાવશે તેમ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત.